હેડલાઇન્સ બાદ મુખ્ય સમાચાર પર નજર કરી. કુદરત તો રૂઢી પરંતુ સરકાર પણ હક નહીં આપતા. જેતપુર તાલુકાના ખેડૂતો બેહાલ છે. એક તરફ પાક નિષ્ફળ ગયો છે અને બીજી તરફ ખેડૂતોને હકનો પાક વીમો નહીં મળતા ખેડૂત અને તેનો પરિવાર દયનીય પરિસ્થિતિમાં જીવવું કે મરી જવું તેવી હાલતમાં આવી ગયા છે. જેતપુર તાલુકાના દેડી ગામમાં વર્ષ 2016-17માં નિષ્ફળ ગયેલા પાકનો વીમો જેતપુર એસબીઆઈ બેંક દ્વારા નથી ચૂકવાયો અને આ વર્ષે પણ આ પાક નિષ્ફળ જતા ખેડૂતોની હાલત દયનીય બની ગઈ છે. આ છે જેતપુર તાલુકાનું દેરડી ગામ અને ત્યાં જ રહેતા બે ભાઈ સુરેશભાઈ હીરાભાઈ અને આ તેમનો પરિવાર. આ તેમનું ઘર છે અને તેમનો પરિવાર મોઢા ઉપર જોતા એક ઈમાનદારીની ખુમારી જોવા મળે છે, પરંતુ મોઢા ઉપરની કરચલી અને ચિંતા ઘણું બધું કહી જાય છે. ઘરની સ્ત્રીઓના મોઢા ઉપર જોતા જ જોનારને પણ એક લખલખું પસાર થઈ જાય. ઘરની હાલત જોતા કંગાળ થઈ ગયા હોય તેવું લાગે છે. હા, તેમની પાસે છે પૂર્વજોની આપેલી ખેતીલાયક જમીન, પરંતુ ગત વર્ષે ઓછા વરસાદના પગલે તેમાં કોઈ પૂરતી ઉપજ નથી આવી. ગત વર્ષ 2016-17માં ઓછા વરસાદના કારણે તેઓનો મોટા ભાગનો પાક નિષ્ફળ ગયો હતો અને સાથે જ આ વર્ષે પણ કુદરત રૂઠી છે અને ફરી ઓછો વરસાદને જોતા ખેતરમાં ફરીથી પાક નિષ્ફળ જવાની નોબત સુરેશભાઈએ પાક વીમા માટે સરકારને ધારા ધોરણ અનુસાર પ્રીમિયમ ભરી ચૂક્યા છે, પરંતુ છેલ્લા 1.5 વર્ષથી સરકાર દ્વારા વીમો મંજૂર થયો હોવા છતાં જેતપુરની એસબીઆઈ બેંક દ્વારા વીમો ચૂકવાયો નથી. હાલ તો તેઓનો પરિવાર રડવા સિવાય કંઈ કરી શકતા નથી. કુદરતની માર અને સરકારની બેદરકારીનો ભોગ બનેલ આ ખેડૂત પરિવાર હાલ તો કોઈ મદદ અને સહાયની રાહ જોઈ રહ્યા છે. સરકાર જાગૃત થાય અને તાત્કાલિક ધોરણે પાક વીમો ચૂકવે તેવી આશા રાખી રહ્યા છે. હરેશ ભાલિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ જેતપુર.